जय गुरुदेव। विद्यार्थी मित्रों, हेलो स्टूडेंट्स, हाउ आर यू? बधा आनंद में छो? ओके मित्रों, नवयुग ऑनलाइन लर्निंग में आप सौनु फरीवार हार्दिक स्वागत छे। धोरण दस खास करीने जे धोरण दस ना जे विद्यार्थीओ जे छे एना माटेनो आजनो आ वीडियो छे। धोरण नौ ना विद्यार्थियों माटे पण आ वीडियो अगत्यनो छे, एटले धोरण नौ अने दस, स्टैंडर्ड नाइन एंड टेन बोथ बन्ने माटे आ वीडियो सौथी अगत्यनो छे। अने खास करीने जे डायरेक्ट इनडायरेक्टना जे अत्यारे आपणे जे चेप्टर जे चाली रह्युं छे अने एना जे वीडियो तमे लोको जोई रह्या छो, घणा बधा वीडियाओ में तमारी समक्ष मूक्યા છે, એની અંદર ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં ઘણા બધા વાક્યોનું પરિવર્તન આપણે કર્યું, સર્વનામ પરિવર્તન પણ ઘણા બધા વાક્યોમાં આપણે કર્યું, મેં તમારી સમક્ષ ઘણા બધા એક્ઝામ્પલ પણ મૂક્યા છે। દરેક એક્ઝામ્પલ અને દરેક જે વાક્યનું જે પરિવર્તન જે છે એના વિશે મેં તમને બધાને સારી રીતે સમજૂતી પણ આપેલી છે, એક્સપ્લેન કરેલું છે। બોર્ડ ઉપર તમામ પ્રકારના પરિવર્તનોમાં શું ફેરફાર થાય છે એ પણ મેં તમે લોકોને સારી રીતે સમજાવેલું છે। ઓકે મિત્રો, આજે આપણે એ જ ચેપ્ટર ડાયરેક્ટ એન્ડ ઇનડાયરેક્ટ ડબલ્યુ એચ ક્વેશ્ચન। હવે જો મિત્રો, ખાસ કરીને એક્ઝામમાં તમારા લોકોને પેરેગ્રાફ પૂછાય છે, તમે સારી રીતે જાણો છો। હવે જ્યારે પેરેગ્રાફની અંદર જ્યારે આખો જે પેરેગ્રાફ જે છે એને તમારે ઇનડાયરેક્ટમાં ચેન્જ કરવાનો હોય ત્યારે વધારે પડતા વાક્યો જે છે એ ડબલ્યુ એચ ક્વેશ્ચન ના આવે। કેમ? તો કે ગમે ત્યારે કોઈ પણ વ્યક્તિ તમને જ્યારે મળે છે ત્યારે આપણે શરૂઆત ત્યાંથી કરીએ, કેમ છો, ક્યાં જાઓ છો, શું કરો છો, આવી રીતે આપણે એની સાથે વાતચીત કરતા હોય છે। એટલે જનરલી વધારે વાક્યો જે છે એ ડબલ્યુ એચ ક્વેશ્ચનના હોય છે। ડબલ્યુ એચ ક્વેશ્ચન જ્યારે તમારી સામે આવે એને તમારે જ્યારે ઇનડાયરેક્ટમાં ફેરવવાનો હોય તો કયા પ્રકારના કેવી રીતે ચેન્જીસ આવે છે એ આજે આપણે તમે લોકોને મેં સાત એક્ઝામ્પલ આપેલા છે। આજે સેવન જે એક્ઝામ્પલ જે છે એ તમારે બહુ શાંતિથી સારી રીતે સમજવાના છે, જોવાના છે, એકાગ્રતાપૂર્વક તમારે એ વાક્યને સમજવાનો પ્રયત્ન કરવાનો છે। એક એક એક્ઝામ્પલની અંદર કયા પ્રકારના ફેરફારો થાય છે એ પણ તમારે જોવાનું છે। નિરાતે એકદમ શાંતિપૂર્વક તમારે સંપૂર્ણ વિડીયો જોવાનો છે, વચ્ચેથી તમે લોકો લેપ ન થઈ જતા, વિડીયો સંપૂર્ણ પૂરેપૂરો જોવો। કેમ કે લાસ્ટ ટાઈમ જ્યારે કમ્પ્લીટલી વાક્ય પૂરા થાય છે ત્યારે લાસ્ટની અંદર પણ ઘણી બધી તમારી સામે સૂચનાઓ આપવામાં આવતી હોય છે, એ પણ તમારે સાંભળવી જરૂરી છે, એને ફોલો કરવું પણ તમારે જરૂરી છે। ઓકે મિત્રો, જે ગત જે વિડીયો જે હતો, લાસ્ટ જે વિડીયો, એની અંદર મેં તમને આપ્યું હતું ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ, એને કે પ્રશ્નવાક્યો, એ પ્રશ્નવાક્યો જે છે એ સિમ્પલ હતા, એને કે સાદા પ્રશ્નવાક્યો હતા કે જેનો જવાબ યસ ઓર નો થી આવતો હોય। હવે આજે આપણે જે ક્વેશ્ચન જે છે એ ડબલ્યુ એચ ક્વેશ્ચન જોવાના છે, એને કે ડબલ્યુ એચ ક્વેશ્ચનની અંદર હું, વોટ, વેન, વેર, વીચ, હાઉ, આનાથી જ્યારે પ્રશ્ન પૂછાતા હોય ત્યારે એના જવાબ અલગ રીતે હોય છે, તમે જાણો છો, ખૂબ સારી રીતે જાણો છો। હવે આજે આપણે જ્યારે ડબલ્યુ એચ ક્વેશ્ચનમાં ફેરવવા જઈ રહ્યા છીએ ત્યારે સૌ પ્રથમ જે કાંઈ એમાં ફેરફારો કઈ રીતે હોય છે એ પહેલાં હું તમે લોકોને જણાવી આપું। તો સૌ પ્રથમ જ્યારે કોઈ પણ વાક્ય તમારી સામે આવે ત્યારે એ વાક્યની શરૂઆતમાં જે છે ને એ ડબલ્યુ એચ શબ્દ હશે। જો આની અંદર મેં હું આપ્યું છે, આમાં વોટ છે,
આમાં વેન છે, માં પણ વેન છે, એવી રીતે જે ડબલ્યુએચ શબ્દ જે હોય છે એ તમારે એમનેમ રાખવાનો છે. યાને કે સેટ ટુ આપેલું હોય એમાં તો આ શબ્દ મૂકવાનું જ છે. ઓકે, ઇન્ટ્રોગેટિવની અંદર આપણે અગાઉનો જે વિડીયો જોયો એમાં તમે શું મૂકતા હતા, તો કે કનેક્ટિવ વર્ડ્સ તરીકે ઇફ મૂકતા હતા. હવે આ ડબલ્યુએચ ક્વેશ્ચનમાં ઇફ મૂકાશે નહીં, ધેટ પણ મૂકાશે નહીં. તો એ વાક્યને જોડવા માટે જે ડબલ્યુએચ શબ્દ હોય એમનેમ રાખી દેવાનો. દાખલા તરીકે વોટ છે તો વોટ એમનેમ જ રહેશે, વેન હોય તો વેન એમનેમ જ રહેશે, એને કંઈ ફેરફાર કરવાનો નથી. એના પછીનું જે વાક્ય જે છે એને તમારે વિધાનમાં રૂપાંતર કરવાનું, અને પછી તમારે નિયમ મુજબ અગાઉનો જે નિયમ જે છે એ સર્વનામ પરિવર્તન અને કાળ પરિવર્તન એ પ્રમાણે જ કરવાનું રહેશે. એટલે કે નિયમ તો સેમ જ છે, પણ શું કરવાનું છે, તો કે ડબલ્યુએચ શબ્દ એમનેમ રાખવાનો, એના પછીનું જે વાક્ય છે એને તમારે વિધાનમાં ફેરવવાનું, વિધાનમાં ફેરવ્યા પછી કાળ પરિવર્તન કરવાનું, અને સર્વનામ પરિવર્તન જૈસે થે એમાં કોઈ જાતનો કાંઈ આપણે ચેન્જિંગ્સ નથી, પરિવર્તન નથી, અગાઉ પ્રમાણે જ ફેરફાર થશે. હવે તમે એક્ઝામ્પલ જોશો એટલે જનરલી તમને તરત જ સીધું જ સમજાઈ જશે, તમારા મગજની અંદર બેસી જશે. હવે આપણે શરૂઆત કરીએ એક્ઝામ્પલ. જુઓ, પહેલું એક્ઝામ્પલ જુઓ. અનિલ સેડ ટુ અવની, અનિલ આવ્યું એટલે હી, અવની આવ્યું એટલે સી. ઓકે, હું ઈ ધીસ બોય. અનિલે અવનીને એમ કીધું, કહ્યું કે પેલો છોકરો, આ છોકરો કોણ છે, હું ઈ ધીસ બોય, આ છોકરો કોણ છે, એવો પ્રશ્ન કર્યો. હવે આપણે એને ઇન્ડિરેક્ટમાં ફેરવીએ તો અહીંયા સેડ ટુ ની જગ્યાએ આ શબ્દ મૂક્યું છે, અવનીનું અવની જ મૂક્યું છે. હવે અહીંયા તમે જો અહીંયા મેં હું આપ્યું છે, તમારે હું જ મૂકી દેવાનું. પછીનું જે વાક્ય રહ્યું એને તમારે વિધાનમાં ફેરવવાનું, યાને કે ઈ ધીસ બોય, તો એનું વિધાન શું થાય, તો કે ધીસ ઇઝ બોય, આવું વિધાન વાક્ય બન્યું. હવે તમને ખ્યાલ છે કે ધીસની જગ્યાએ આપણે શું મૂકીએ છીએ, દેટ, પછી બોયનું બોય જ આવે. ઇઝની જગ્યાએ આપણે મૂકીએ છીએ વોઝ, કેમ કે એમ ઇઝ આર હોય તો એની જગ્યાએ વોઝ કે વેર આવે. વાક્ય કેવી રીતે બન્યું, અનિલ આસ્ક્ડ અવની, હું ધેટ બોય વોઝ, આવી રીતે વાક્ય બન્યું. ઓકે, બીજું વાક્ય જો, મોના સેડ ટુ મોહિની, મોના એટલે છોકરી, મોહિની એટલે પણ છોકરી, એવું તમારે અગાઉથી મગજમાં ક્લિયર કરી નાખવાનું. ઓકે, સેડ ટુ ની જગ્યાએ આપણે આસ્ક્ડ મૂક્યું છે, આ વાક્ય મેં વોટ થી મૂક્યું છે, તો અહીંયા વોટ છે તો નીચે પણ પેલા શરૂઆતમાં સીધું જ તમારે વોટ મૂકી દેવાનું, વાક્યને જોડવા માટે વોટ મૂક્યું છે. હવે અહીંયાથી તમે લોકોને વિધાનમાં ફેરવો, શું આપ્યું છે, આર યુ ડુઈંગ, તો યુ આર ડુઈંગ થઈ ગયું. યુ કોને કહીએ છે, મોહિનીને, એટલે અહીંયા યુ જે છે અહીંયા શું મૂકી દીધું આપણે, સી. એમ ઇઝ આર, તો કે વોઝ વેર, ડુઈંગ નું ડુઈંગ, ક્લિયર વાક્ય થઈ બની ગયું છે. આ વાક્ય બન્યું છે ઇનડાયરેક્ટ સ્પીચ. ઓકે, ઇન્વર્ટેડ કોમા નીકળી જશે અને પ્રશ્ન ચિહ્ન નીકળી જશે, એ તો તમને ખ્યાલ જ છે કે વાક્યને આપણે વિધાનમાં ફેરવીએ છીએ એટલે વિધાન વાક્ય બને, યાને કે છેલ્લે ફૂલસ્ટોપ આવશે. ક્લિયર, નેક્સ્ટ જુઓ. રાજ સેડ ટુ રમા, રાજ એટલે હી, રમા એટલે સી. વેન ડીડ યુ બાય એ પેન, અહીંયા આપણે સેડ ટુ નું આસ્ક્ડ મૂકીએ, અહીંયા વેન છે તો અહીંયા વેન જ રાખીએ. હવે અહીંયા ધ્યાન આપો, વેન ડીડ યુ, યુ કોને લાગુ પડે, રમા છોકરી, છોકરી છે તો અહીંયા યુની જગ્યાએ સી થઈ જશે. ડીડ આવ્યું એટલે સિમ્પલ પાસ્ટ ટેન્સ. હવે નિયમ પ્રમાણે જો વાક્ય સાદા ભૂતકાળનું હોય તો એ પૂર્ણ ભૂતકાળમાં ફેરવવાનું, પાસ્ટ પરફેક્ટમાં ફેરવવાનું. હવે પૂર્ણ ભૂતકાળમાં ફેરવવું હોય એટલે તમારે શું મૂકવું પડે, હેડ અને વી થ્રી, આ યાદ રાખજો. હેડ અહીંયા બી યુ વાય બાય, બાયનું બોટ થઈ ગયું, એ પેન. ક્લિયર, સમજાઈ ગયું વાક્ય. ઓકે, નેક્સ્ટ જુઓ. જયા સેડ ટુ જય, જયા એટલે છોકરી, જય એટલે છોકરો. વેન વિલ યુ રીડ એ બુક, અહીંયા આપણે સેડ ટુ ની જગ્યાએ આસ્ક્ડ મૂક્યું છે, વેન નું વેન મૂક્યું છે. હવે આને તમારે અહીંયાથી વિધાનમાં ફેરવો, વેન યુ, તો યુ વિલ થઈ ગયું. યુ કોને લાગુ પડે, જઈને, એટલે યુ ની જગ્યાએ મેં મૂકી દીધું હી. વિલ નું વુડ થાય, રીડ નું રીડ જ આવે, બુક નું બુક જ આવે. ક્લિયર, વાક્ય સમજાઈ ગયું છે બધાને. ઓકે, હવે આપણે નંબર આવીએ ફાઈવ. ફેના સેડ ટુ મોના, હાઉ આર યુ, ફેનાએ મોનાને કહ્યું, તું કેમ છો. ઓકે, હવે આપણે એને પ્રશ્નાર્થમાં ફેરવવું હોય
એટલે અહીંયા સેટ ટુ ની જગ્યાએ પેલા આસ મૂકી દેવાનું, મોનાનો મોના જ મૂકી દેવાનું, અહીંયા એચ ઓ ડબલ્યુ આવ તો સીધું આપણે આવા જ મૂકી દેવાનું. આર યુ તો યુ આર, યુ એટલે મોના છોકરી છે એટલે અહીંયા સી, અને એમ ઇઝ આર નું વોઝ કે વે. ઓકે સી વોઝ, ક્લિયર? સમજાઈ ગયું? આવા વાક્યો એક્ઝામમાં વધારે પડતા હોય છે. ઓકે, સી સેડ ટુ મી હાઉ મેની બુક્સ હેવ યુ. ઓકે, મી એટલે મને પૂછ્યું તારી પાસે કેટલી બુક્સ છે. અહીંયા સેડ ટુ ની જગ્યાએ આપણે આસ મૂકી છે હાઉ મેની, તો સીધું જ હાઉ મેની બુક્સ એમનેમ સીધું મૂકી દેવાનું. અહીંયા સુધીનું તમારે પરફેક્ટ એમનેમ રાખવાનું છે. હાઉ મેની બુક્સ, ઓકે, હાઉ મચ વોટર તો એ આખે આખું એમનો મજા આવે, રાઈટ છે. હાઉ મેની સ્ટુડન્ટ્સ તો એ આખે આખો ભાગ એમનો મજા આવે. હવે અહીંયા હેવ યુ તો યુ એવું થઈ ગયું, યુ કોને લાગુ પડે છે? મી એટલે મને, મને એટલે આઈ, સીધું યુ ની જગ્યાએ શું મૂક્યું આપણે? આઈ. હેવ નું થઈ ગયું હેડ, હેવ હેઝ હોય તો એનું હેડ થાય. આવું તમે અગાઉ શીખી ગયા છો. ઓકે મિત્રો, નંબર જો 7, લાસ્ટ સેન્ટેન્સ તમારી સમક્ષ. વીર સેડ ટુ જય, વીરે જઈને કહ્યું, વેન ડુ યુ ગો ટુ સ્કૂલ, તું સ્કૂલે ક્યારે જાય છે? હવે એનું ઇન્ડાયરેક્ટ છે, સેડ ટુ ની જગ્યાએ આસ ડાયું, જયનું જય મૂકી દીધું, અહીંયા વેન છે તો આપણે વેન જ મૂકી દીધું. હવે આ વાક્યને તમે વિધાનમાં ફેરવો એટલે અહીંયા ડુ નીકળી જશે, એટલે યુ ગો ટુ સ્કૂલ. યુ કોને કીધું? જયને કીધું, જય છોકરો છે એટલે યુ ની જગ્યાએ અહીંયા હી આવી ગયું છે. ગો નું ભૂતકાળ થઈ ગયું વેન્ટ, કેમ? તો કે આ વાક્ય છે એ સાદા વર્તમાન કાળનું છે, એને આપણે સાદા ભૂતકાળમાં ફેરવવું હોય એટલે ગો નું ભૂતકાળ થઈ ગયું વેન્ટ, વી ટુ આવશે. અહીંયા મેં તમે લોકોને ડબલ્યુ એચ ક્વેશ્ચનમાં કઈ રીતે પરિવર્તન થાય એ તમારી સમક્ષ મૂકી દીધું છે, એક્ઝામ્પલ તમારી સામે મૂક્યા છે. વધુ પ્રેક્ટિસથી વધુ તમને નોલેજ આવશે. ઓકે, વધારે જેમ બને એમ તમે આ પ્રકારના ડબલ્યુ એચ ક્વેશ્ચન તમારી સમક્ષ આવે તો એને તમારે વધુ વધુ પ્રેક્ટિસ કરવી પડશે, ત્યારે તમે સારી રીતે સોલ્વ કરી શકશો. ઓકે, એના પછી પણ આપણે ઘણા બધા તમને એવું લાગશે તો એક્સરસાઇઝ જ્યારે આવશે ત્યારે એક્સરસાઇઝની અંદર વધુ પ્રેક્ટિસ માટે થઈ, અને હજુ આપણે ડબલ્યુ એચ ક્વેશ્ચન તમારી સમક્ષ મૂકવાના છીએ. પણ એની પહેલાં, એના અગાઉ જે છે એ તમારે લોકોને આ સંપૂર્ણ સારી રીતે એક્સરસાઇઝ કરવાની છે, આવા વાક્યોની તમારે રિવાઇઝ કરવાના છે, પ્રેક્ટિસન કરવાની છે, જેથી કરીને તમને કોઈ પ્રોબ્લેમ આવશે નહીં. ઓકે મિત્રો, અસ્તુ, જય હિન્દ.